સંધાન ઓલ ગુજરાત ઇન્ટિગ્રેટેડ ક્લાસરૂમ સેટેલાઇટના માધ્યમથી જોડતી કડી એટલે સંધાન. વેલ ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ. આઈ હોપ કે મજામાં હશો. નાઉ ટુડે લેટ અસ સ્ટાર્ટ વિથ ધી કેપિટલ માર્કેટ, મિનિંગ, ફંક્શન્સ એન્ડ ઇટ હિસ્ટ્રી. કેપિટલ માર્કેટ શું છે, એના ફંક્શન્સ કયા અને કેવી રીતના કેપિટલ માર્કેટ એક્ઝિસ્ટન્સમાં આવ્યું, એની આખો ઇતિહાસ, એની આખી હિસ્ટ્રી આજે હું તમારી જોડે એની ચર્ચા કરીશ. સો આપણું ફ્લો પ્રેઝન્ટેશન કેવી રીતનું રહેશે કે આપણે કેવી રીતે ચર્ચા કરીશું. પહેલાં ફર્સ્ટ આઈ વિલ બી મેકિંગ યુ અવેર ઓફ કેપિટલ માર્કેટ, પછી તમને કેપિટલ માર્કેટનું ડેફિનેશન, એની વ્યાખ્યા કહીશ, પછી ઇન્ડિયન કેપિટલ માર્કેટનું ક્લાસિફિકેશન શું છે, એના ફંક્શન્સ કયા છે અને એની હિસ્ટ્રી કઈ છે. એ બધી વસ્તુ આપણે તમને ડિટેલમાં ઇન ડિટેલ સમજાવીશ. સો લેટ અસ સ્ટાર્ટ વિથ ધ મિનિંગ ઓફ કેપિટલ માર્કેટ. The capital market refers to all institutions and procedures that provide for transactions in long-run financial instruments. Long-term year means having a period which extends beyond 1 year. Let us say for example, મિત્રો, જો તમે શેર્સમાં ઇન્વેસ્ટ કરો, લોંગ ટર્મ શેર્સમાં, કે ભાઈ આજે મેં એક શેરમાં ઇન્વેસ્ટ કર્યું અને 2 વર્ષ પછી મારે એનું રિટર્ન શું આવશે, તો આજે એવા માર્કેટમાં આપણે એને શું કહેવાય કે બ્રોડ સેન્સમાં એને કેપિટલ માર્કેટ કહેવાય. એટલે કે ભાઈ બ્રોડ સેન્સમાં ઇટ encompasses a term bonds. The funds that comprise a firm's capital structure are raised in the capital market. કોઈ પણ કંપનીનું કેપિટલ સ્ટ્રક્ચર મિત્રો જોઈ લો, ઇક્વિટી શેર્સ હોય, પ્રેફરન્સ શેર્સ હોય, રિઝર્વ્સ એન્ડ સરપ્લસ હોય અને લોંગ ટર્મ લોન્સ હોય. તો આજે જ્યારે જે આખા જે કેપિટલ સ્ટ્રક્ચરમાં જ્યારે ઇન્વેસ્ટમેન્ટ થતું હોય છે, તો એ કયા માર્કેટમાં થતું હોય છે, તો એ માર્કેટને કહેવાય છે આપણે કેપિટલ માર્કેટ. ચલો હવે એની આપણે વ્યાખ્યા જોઈએ. લેટ અસ સી ધ ડેફિનેશન ઓફ કેપિટલ માર્કેટ. સો આમાં બહુ સારા વ્યક્તિ છે ભાઈ, ખાનેન જૈન. ઇટ ઓલવેઝ ઇઝ રાઇટિંગ અબાઉટ ધ ફાઇનાન્શિયલ જાર્ગન્સ. Capital market is a financial relationship created by number of institutions and arrangement that allow suppliers and demanders of long-term funds to make the transactions. It is a market for long-term funds. Included among long-term funds are securities issues for issues of business and government. Let us say for example કે ભાઈ આજે મને ઈચ્છા થાય કે ભાઈ મારે ગવર્મેન્ટ બોન્ડ્સમાં ઇન્વેસ્ટ કરવું છે, તો આપણે કયા માર્કેટમાં ઇન્વેસ્ટ કરીશું મિત્રો? ઇટ વિલ બી કેપિટલ માર્કેટ. બેઝિકલી લોંગર ટાઈમ પીરિયડ હોય, લોક ઇન પીરિયડ 3 વર્ષ હોય, 5 વર્ષ હોય, એનાથી વધારે પણ પીરિયડ હોઈ શકે. તો આજે એવા લોંગ ટર્મ ફંડ્સમાં આપણે ઇન્વેસ્ટ કરીએ જ્યાં લોક ઇન પીરિયડ વધારે છે, તો આપણે એમ કહી શકીએ કે વી આર ઇન્વેસ્ટિંગ ઇન ટુ ધી કેપિટલ માર્કેટ. ચલો હવે આપણે ક્લાસિફિકેશન તરફ જઈએ. સો આપણે ઇન્ડિયન કેપિટલ માર્કેટનું હમણાં જ મેં તમને વાત કરી કે ભાઈ લોંગ ટર્મ ગવર્મેન્ટ સિક્યુરિટીઝ છે, બોન્ડ્સ છે. તો ઇન્ડિયન કેપિટલ માર્કેટ ઇઝ ક્લાસિફાઈડ ઇન 3 phases: ગવર્મેન્ટ સિક્યોરિટીઝ, કોર્પોરેટ સિક્યુરિટીઝ અને ડેવલપમેન્ટ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સ. હવે આજે કોર્પોરેટ સિક્યુરિટીઝ હોય, દેટ વિલ બી આઈધર ડિવાઇડેડ ઇન્ટુ 2 સેગમેન્ટ્સ. વન કે ભાઈ આઈધર ઓલ્ડ ઇશ્યુઝ અથવા ન્યૂ ઇશ્યુઝની વાત કરીએ. તો જો ભાઈ માર્કેટ ફોર ન્યૂ ઇશ્યુઝની વાત કરીએ તો એમાં પહેલું માર્કેટનું ધ્યાન આવે પ્રાઇમરી માર્કેટ, જેમાં આઈપીઓ, ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ આર બિંગ ઓફર્ડ બાય ધી ઇશ્યુઅર કંપની. જ્યારે માર્કેટ ફોર ઓલ્ડ ઇશ્યુ સ્ટોક એક્સચેન્જમાં યુ વિલ સી દેટ ધ શેર્સ આર બિંગ પરચેઝ એન્ડ શેર્સ આર બિંગ સોલ્ડ, કે ભાઈ શેર્સની લેવેચ થતી હોય છે. તો એ ક્યાં થાય? ઓલ્ડ ઇશ્યુઝમાં, એ સ્ટોક એક્સચેન્જમાં થાય. અને ફાઇનલી ફાઇનાન્શિયલ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યુશન્સ. તો ફાઇનાન્શિયલ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યુશન્સ કયા કયા હોય છે? આઈએફસીઆઈ છે, આઈસીઆઈસીઆઈ છે, સ્ટેટ ફાઇનાન્સ કોર્પોરેશન છે, આઈડીબીઆઈ એન્ડ ફાઇનાન્શિયલ ઇન્ટરમીડિયેટ્સ. તો આપણે ફાઇનાન્શિયલ ઇન્ટરમીડિયેટ્સની વાત કરીએ તો મિત્રો એમાં શું હોય? મર્ચન્ટ બેન્કર્સ, મ્યુચ્યુઅલ ફંડ, લીઝિંગ કંપની, વેન્ચર કેપિટાલિસ્ટ કંપની અને અન્ય બીજા લોકો. હું તમને મર્ચન્ટ બેન્કરની વાત કરું તો મર્ચન્ટ બેન્કર ઇઝ ધ મેઇન ઇન્ટરમીડિયરી ફોર ઇશ્યુ મેનેજમેન્ટ. કોઈ પણ આઈપીઓ બહાર પાડવો હોય તો વી હેવ ટુ ટેક ધ સર્વિસીસ ઓફ મર્ચન્ટ બેન્કર. મ્યુચ્યુઅલ ફંડ, હવે એ શું છે? મ્યુચ્યુઅલ ફંડ નથી, ઇઝ નથિંગ બટ અ પૂલ ઓફ મની. એ શું કરે? તમારા ઇન્વેસ્ટર્સ પાસેથી પૈસા લે. ત્યાં આગળ 4 એના મેઇન કન્સ્ટિટ્યુઅન્ટ્સ હોય છે. એક સ્પોન્સર હોય છે, ટ્રસ્ટી હોય છે, એસેટ મેનેજમેન્ટ કંપની એન્ડ ધેર આફ્ટર કસ્ટોડિયન. વોટ ડઝ ધી એસેટ મેનેજમેન્ટ કંપની ડુ? એક ફંડ મેનેજર રોકે છે જે તમારી પાસેથી પૈસા લે છે અને જે સેક્ટર એકદમ પ્રોફિટેબલ હોય અને ગ્રોઈંગ સેક્ટર હોય એની અંદર પૈસા ઇન્વેસ્ટ કરવામાં આવે છે. ધેર આફ્ટર લીઝિંગ કંપનીઝ. લીઝિંગ કંપનીઝ આપણે કોઈ પણ એસેટ જે બહુ જ કોસ્ટલી હોય, જેને એક્વાયર ના કરી શકતા હોય, તો એવી કંપનીઝ આપણને લીઝ રેન્ટ ઉપર એસેટ વાપરવાની તક આપે છે. સિમિલરલી વેન્ચર કેપિટલ કંપનીઝ, હવે મારે કોઈ નવું સ્ટાર્ટઅપ કરવું છે,
સો વેન આઈ સે દેટ આઈ વોન્ટ ટુ સ્ટાર્ટ અ ન્યૂ બિઝનેસ આઈ રિક્વાયર કેપિટલ, અને કેપિટલ વગર કોઈ બિઝનેસ થતો નથી મિત્રો. સો ઇન સચ પર્ટિક્યુલર કેસીસ મારે સીડ કેપિટલ જે લેવાનું હોય, ઓબ્ટેન કરવાનું હોય, તો સિન્સ ઇટ ઇઝ વેરી રિસ્કી, એટલે હું વેન્ચર કેપિટલિસ્ટ કંપની પાસે જઈશ અને એમને કહીશ કે ભાઈ મારો આ પ્રોજેક્ટ છે, મારે આ પ્રોજેક્ટનું ફંડિંગ જોઈએ છે એન્ડ આઈ એમ સ્ટાર્ટિંગ ઇટ ફોર અ વેરી ફર્સ્ટ ટાઈમ, ત્યારે મને વેન્ચર કેપિટલિસ્ટ કંપનીઝ મારો પ્રોજેક્ટ ફંડ કરશે. તો આ બધા હતા ફાઇનાન્શિયલ ઇન્ટરમીડિયેટ્સ. ઓલ ધીસ થિંગ્સ યુ વિલ બી સીઈંગ ઇન ધી કેપિટલ માર્કેટ. નાવ લેટ અસ કોન્સન્ટ્રેટ ઓન ધ ફંક્શન્સ ઓફ કેપિટલ માર્કેટ. તો આપણે ફંક્શન્સની વાત કરીએ. પહેલું જ ફંક્શન કયું આવે? મોબિલાઇઝેશન ઓફ સેવિંગ્સ. બીજું ફંક્શન છે કેપિટલ ફોર્મેશન. ત્રીજું ફંક્શન છે ઇટ સ્પીડ્સ અપ ધ ઇકોનોમિક ગ્રોથ એન્ડ ડેવલપમેન્ટ ઓફ એની કન્ટ્રી. ફોર્થ, પ્રોપર રેગ્યુલેશન ઓફ ફંડ્સ. ફિફ્થ, સર્વિસ પ્રોવિઝન. એન્ડ ફાઇનલી સિક્સ, કન્ટિન્યુઅસ અવેલેબિલિટી ઓફ ફંડ્સ. નાવ લેટ અસ ડિસ્કસ મિત્રો કે આ બધા છ ફંક્શન આ કોર ફંક્શન છે કોઈ પણ કેપિટલ માર્કેટના. તો એ શું બતાવે છે, કેવી રીતના એની અંદર રેગ્યુલેશન થતું હોય, કયા કાર્યો એવી કેવી રીતે કેપિટલ માર્કેટમાં થાય છે, ચલો આપણે લેટ અસ ટોક ઇન ડિટેલ. અવર ફર્સ્ટ ફંક્શન ઓફ કેપિટલ માર્કેટ ઇઝ મોબિલાઇઝેશન ઓફ સેવિંગ્સ. તો મોબિલાઇઝેશન ઓફ સેવિંગ્સની વાત કરું મિત્રો ત્યારે આપણે એમ કહી શકીએ કેપિટલ માર્કેટ ઇઝ એન ઇમ્પોર્ટન્ટ સોર્સ ફોર મોબિલાઇઝિંગ ધ આઇડલ સેવિંગ્સ ફ્રોમ ધ ઇકોનોમી. It mobilizes a fund from people for further investments in productive channels of economy. અચ્છા, લેટ અસ સે ફોર એક્ઝામ્પલ મિત્રો મારી પાસે 100 રૂપિયા છે, હવે એ 100 રૂપિયાને હું બેંકમાં ઇન્વેસ્ટ કરીશ, તો બેંકમાં ઇન્વેસ્ટ કરીશ તો મને શું મળશે? ભાઈ આજે મારા સેવિંગ્સ બેંક એકાઉન્ટમાં હશે તો મને નોર્મલ ઇન્ટરેસ્ટ મળવાનું છે. બટ ઇફ આઈ પુટ ધ સેમ થિંગ ઇન ટુ સિક્યોરિટીઝ તો મને શું મળશે? મને ઓવર એન્ડ અબાઉ સેવિંગ્સ બેંક એકાઉન્ટનું જે ઇન્ટરેસ્ટ છે એના કરતાં વધારે રિટર્ન મળશે. તો એ શું કરે છે કે જેટલા પણ આઈડિયલ સેવિંગ્સ હશે એ લોકોના એ બધાને પ્રોપરલી એક રિસોર્સમાં પ્રોપરલી ચેનલાઇઝ કરે છે. કયા સેક્ટરમાં ઇન્વેસ્ટ કરવાનું હોય એ બધું એ લોકો ધ્યાન રાખે છે, અને એવું માર્કેટ આપણે એને કેપિટલ માર્કેટ કહેવાય છે. કેપિટલ માર્કેટ હેલ્પ્સ ઇન કેપિટલ ફોર્મેશન ઓલ્સો. હવે કેપિટલ ફોર્મેશન એટલે શું કે ભાઈ આપણે જે નાણાં ભંડોળ છે, જે આપણી ફાઇનાન્શિયલ આપણે મોબિલાઇઝેશન થતું હોય છે કે ભાઈ સપ્લાય એન્ડ ડિમાન્ડ ઓફ મની, તો એમાં પણ બહુ જ સારી રીતે મદદરૂપ થઈ જશે. કેવી રીતના કે ભાઈ આપણી પાસે અત્યારે એક્ઝિસ્ટિંગ કેપિટલ છે, તો આ બે ઓબ્વિયસલી આજે કોઈ પણ વ્યક્તિ ઇન્વેસ્ટ કરવા માંગે તો ઇન્વેસ્ટમેન્ટ પછી એનું મેઇન ઓબ્જેક્ટિવ શું હોય? કેપિટલ એપ્રિસિએશન. આજે કોઈ પણ વ્યક્તિ ફોર એક્ઝામ્પલ 10,000 રૂપીઝ ઇન્વેસ્ટ કરે છે શેર્સમાં ઓવર અ લોંગર પીરિયડ ઓફ ટાઈમ, લેટ અસ સે 1 years ઓર 2 years ઓર 3 years, એને એમ થશે કે ભાઈ 10,000 કરતાં મારી મૂડી વધે. સો વોટ હેપન્સ કે ભાઈ આજે એક કેપિટલ વધારે પડતું એડિશનલ કેપિટલ ફોર્મ થયું છે. તમારી પાસે 10,000 રૂપિયા છે મિત્રો સેવિંગ્સમાં, હવે એને તમે શેર માર્કેટમાં તમે ઇન્વેસ્ટ કરો છો, તો આજે એક વર્ષ માટે તમે ઇન્વેસ્ટ કર્યા તો તમે શું એક્સપેક્ટ કરો? 10,000ના 12,000 કે 15,000 થવા જોઈએ. તો જે એડિશનલ 2,000 કે 5,000 રૂપીઝ થયા છે, દેટ ઇઝ નથિંગ બટ અ કેપિટલ ફોર્મેશન. થ્રુ ધીસ મોબિલાઇઝેશન ઇટ જનરેટ સેવિંગ્સ. હવે આજે 2,000 કે 5,000 છે એ તમે પછી બચત પણ એની કરી શકો છો, અને એના લીધે યુ કેન ઓલ્સો ઇન્વેસ્ટ. બચત ના કરવી હોય તો તમે બીજા સેક્ટર્સ છે જેમ કે એગ્રીકલ્ચર છે, ઇન્ડસ્ટ્રી છે, સર્વિસ ઇન્ડસ્ટ્રી, મેન્યુફેક્ચરિંગ કન્સર્ન્સ, ત્યાં પણ તમે એ વસ્તુ ઇન્વેસ્ટ કરી અને ત્યાં પણ કેપિટલ ફોર્મ કરી શકો છો. ઇન નટશેલ આપણે એમ કહીએ કે ભાઈ કેપિટલ માર્કેટ એ આપણને કેપિટલ વધારવાની તક આપે છે, એન્ડ ધેર બાય ઇટ કોન્ટ્રીબ્યુટ્સ ટુ ધી કેપિટલ ફોર્મેશન. It speeds up the economic growth and the development. Now, most important છે જ્યારે આપણે કોઈ પણ કન્ટ્રીની ગ્રોથની વાત કરતા હોય, કોઈ પણ કન્ટ્રીની ડેવલપમેન્ટની વાત કરતા હોય, ત્યારે આપણે વી આર ગિવિંગ ધ કન્ટ્રી ઓર ધેટ પર્ટિક્યુલર નેશન અ લોંગર ટાઈમ પીરિયડ કે ભાઈ ઇટ એનહાન્સીસ ધ પ્રોડક્શન. ભાઈ પ્રોડક્શન છે, એફિશિયન્સી છે, આખી ઇકોનોમીની એફિશિયન્સીમાં વધારો કરે છે. સેકન્ડલી, ઇટ મેક્સ ફંડ્સ અવેલેબલ ફોર અ લોંગર પીરિયડ ઓફ ટાઈમ so that the financial requirement of the business houses are met by the capital market. આજે માની લો કે ભાઈ કોઈ મોટા જે ફાઇનાન્શિયલ ઇન્ટરમીડિયરીઝ હોય, મોટા જે ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સ હોય, એ લોકોને ફંડ જોઈએ છે લાંબા સમય માટે, તો એ કયું માર્કેટ આપે છે? એ કેપિટલ માર્કેટ આપે છે. એન્ડ ધેર બાય વેન યુ સી દેટ ધ ફોરેન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સ આર entering into our capital market and they are contributing to our service industry or manufacturing concern, thereby આપણને શું લાગે છે કે ભાઈ જો એ લોકો કોન્ટ્રીબ્યુટ કરશે સ્લોલી એન્ડ ગ્રેજ્યુઅલી વિથ એડવેન્ટ ઓફ ટેકનોલોજી, વિથ એડવેન્ટ ઓફ ન્યૂ મેથડ્સ ઓફ ડુઈંગ ધ વર્ક, આપણું પ્રોડક્શન કેપેસિટી પણ વધે છે અને પ્રોડક્ટિવિટી પણ વધે છે, અને જો એ વધશે તો ઓબ્વિયસલી ઇકોનોમિક ડેવલપમેન્ટ વિલ ટેક પ્લેસ.
નો અને આ બધી વસ્તુ આપણે ક્યાં વધારે જોઈ? ઇન્ક્રીઝ ઇન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ. ડાઉન ધ લાઇન તમે આપણે જુઓ કે બિફોર ઇન્ડિપેન્ડન્સ ને આફ્ટર ઇન્ડિપેન્ડન્સ અને એમ કહીએ તો છેલ્લા 15 વર્ષમાં જુઓ 2000થી 2015-16માં કેટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આપણે ઇન્ડિયા એ વિકાસ પામેલું છે. So therefore we can say capital market is one of the market which helps in speeding up economic growth and development. Proper regulation of fund. This is also one of the most important thing કે ભાઈ આજે આપણું ફંડ જે છે એક માર્કેટમાં ઇન્વેસ્ટ થતું હોય તો વેધર ઇટ વિલ બી પ્રોપરલી યુટિલાઇઝ ઓર નોટ. હા મિત્રો એ યુટિલાઇઝ થશે બિકોઝ સેબી સિક્યુરિટી એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા ઇઝ ધ રેગ્યુલેટર. That particular regulatory body will finalize all the rules and regulations for mobilizing the entire funds. અને પ્રોપરલી એલોકેટ થયું છે કે નહીં એની પણ ધ્યાન કોણ રાખે છે? સેબી રાખે છે. સો આપણે એમ કહી શકીએ કે ભાઈ કેપિટલ માર્કેટ નોટ ઓનલી હેલ્પ્સ ઇન ફંડ મોબિલાઇઝેશન બટ ઓલ્સો હેલ્પ્સ ઇન એલોકેશન ઓફ ધ રિસોર્સિસ. It can have the regulation over resources so that it can direct the funds in a qualitative manner. આપણા ફંડ્સ પ્રોપર જગ્યાએ ઇન્વેસ્ટ થયેલા છે, પ્રોપરલી રેગ્યુલેટ થયેલા છે અને એટલું ક્વોલિટેટિવ છે કે વી કેન એશ્યોર મિનિમમ રિસ્ક ફ્રી રેટ ઓફ રિટર્ન ઇન ધી કેપિટલ માર્કેટ્સ. Service provision. As an important financial setup, capital market provides various types of services. It includes long-term and medium-term loans to industry, underwriting services, consultancy services and export finance. હવે આ બધી જ વસ્તુ મિત્રો મેં જે હમણાં તમને વાત કરી, ફોર એક્ઝામ્પલ હું તમને વાત કરું કે ભાઈ અહીંયા લોંગ ટર્મ અને મીડિયમ ટર્મ લોન્સની વાત કરીએ તો વી હેવ ઓલ ધીસ ડિફરન્ટ બેંક્સ. Now, all these banks are nothing but financial intermediary. Be it a public sector bank or a private sector bank or a foreign bank, they are termed as a financial intermediary. They contribute towards the economic development of the nation by providing the different types of loans to the customers. And not only to the customers. આપણે ઇન્વેસ્ટર્સની વાત કરીએ તો 3 ટાઈપના ઇન્વેસ્ટર્સ હોય છે મિત્રો. વન ઇઝ રિટેલ ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સ, સેકન્ડ ઇઝ ધી હાઈ નેટ વર્થ ઇન્ડિવિજ્યુઅલ્સ એન્ડ ધ થર્ડ વન ઇઝ ધી QIBs, ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ બાયર્સ. તો જે કોર્પોરેટ કસ્ટમર્સ હોય છે તો એ લોકોને પણ આ માર્કેટમાંથી લોન મળે છે એન્ડ વિચ દે પ્રોવાઈડ ટુ ઇન્ડસ્ટ્રી એન્ડ એઝ અ રિઝલ્ટ ઇન્ડસ્ટ્રી ઓલ્સો પ્રોગ્રેસીસ. સિમિલરલી અંડરરાઇટિંગ સર્વિસીસ છે. ફોર એક્ઝામ્પલ ઇફ યુ વોન્ટ ટુ ઓપન અ પબ્લિક લિમિટેડ કંપની, તો જો પબ્લિક લિમિટેડ કંપની ઓપન કરવામાં આવે તો એ વખતે ધ પબ્લિક લિમિટેડ કંપની ઇઝ રિક્વાયર્ડ ટુ ઓબ્ટેન 2 certificates. One is certificate of incorporation and another is certificate of commencement of business. Now, once you get the certificate of registration, the public limited company cannot commence a business. તરત જ બિઝનેસ શરૂ નથી કરી શકતી. એમને સર્ટિફિકેટ ઓફ કમેન્સમેન્ટ ઓફ બિઝનેસ મેળવવાનું હોય છે. એના માટે એ શું કરે? પ્રોસ્પેક્ટસ બહાર પાડે અને પબ્લિકને ઇન્વાઇટ કરે, યુ સબસ્ક્રાઇબ ટુ અવર શેર્સ ઓર ડિબેન્ચર્સ ઓફ ધ કંપની. એ વખતે મિનિમમ સબસ્ક્રિપ્શન પ્રોસ્પેક્ટસમાં એવું લખેલું છે મિત્રો કે કોઈ પણ પબ્લિક લિમિટેડ કંપનીએ આજે બજારમાં આવવું હોય અને એમને બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય, સર્ટિફિકેટ ઓફ કમેન્સમેન્ટ ઓફ બિઝનેસ મેળવવું હોય, then they are required to obtain 90% of the authorized share capital of the company as the minimum subscription. એટલે જે સત્તાવાર મૂડી હોય એના 90% તો પબ્લિક પાસેથી ઓબ્ટેન કરવા પડે. માની લો કે કંપની ઇઝ એબલ ટુ ઓબ્ટેન 80% ઓફ ધ ફાઇનાન્સ. હવે 80% જો એમને ત્યાંથી મળી ગયું પબ્લિક પાસેથી, રહ્યું કેટલું? 10%. હવે આ જે 10% ફાઇનાન્સ છે એ તમને ક્યાં એ કોણ આપશે? એ બધા ફાઇનાન્શિયલ ઇન્ટરમીડિયરીઝ આપશે. પણ એ આખી વસ્તુનું મોબિલાઇઝેશન ક્યાં થશે? એવા માર્કેટમાં થશે જેને કહેવાય છે કેપિટલ માર્કેટ. સો વી કેન સે કેપિટલ માર્કેટ ઓલ્સો પ્રોવાઇડ્સ યુ ધી ઓપોર્ચ્યુનિટી ફોર અંડરરાઇટિંગ સર્વિસીસ. સેકન્ડલી કન્સલ્ટન્સી સર્વિસીસ આપે છે એન્ડ ઓલ્સો એક્સપોર્ટ ફાઇનાન્સ. આપણે એક્ઝિમ બેંકનો રોલ કહીએ, એક્સપોર્ટ ઇમ્પોર્ટ બેંક. તો એક્સપોર્ટ ઇમ્પોર્ટ બેંકમાં શું થાય? વન પાર્ટી ઇઝ એક્સપોર્ટર, અનધર ઇઝ ઇમ્પોર્ટર. એક્સપોર્ટર માટે આપણે એમ કહી શકાય કે ભાઈ લેટર ઓફ ક્રેડિટ છે અને ઇમ્પોર્ટર માટે બિલ ઓફ એન્ટ્રી છે. તો આ બધા રિલેટેડનું ફંડિંગ પણ પ્રી એક્સપોર્ટ ફાઇનાન્સ છે, પ્રી શિપમેન્ટ ફાઇનાન્સ, પોસ્ટ એક્સપોર્ટ ફાઇનાન્સ, આ બધી જ વસ્તુનું કન્સર્ટિયમ ક્યાં ભેગું થાય છે? એક્ઝિમ બેંકમાં. અને એક્ઝિમ બેંક ઇઝ વન ઓફ ધ પાર્ટ ઓફ ધી કેપિટલ માર્કેટ. Similarly, આપણે એમ કહી શકાય કે કેપિટલ માર્કેટ ઇઝ નોટ ઓનલી પ્રોવાઇડિંગ ધ સર્વિસીસ ટુ ઇન્ડસ્ટ્રી ઓર અંડરરાઇટિંગ સર્વિસ ઓર કન્સલ્ટન્સી ઓર એક્સપોર્ટ ફાઇનાન્સ, બટ ઇટ ઓલ્સો કોન્ટ્રીબ્યુટ્સ બાય પ્રોવાઇડિંગ સર્વિસીસ ટુ મેન્યુફેક્ચરિંગ સેક્ટર ઇન ધ લાર્જ સ્પેક્ટ્રમ.
thereafter the next function is continuous availability of funds. મિત્રો આપણે તમને બધાને ખ્યાલ છે કે ભાઈ આજે ઇન્વેસ્ટમેન્ટ કરીએ તો ઇન્વેસ્ટમેન્ટ મેચ્યોર પણ થવાના છે અને ઇન્વેસ્ટમેન્ટ જો વન્સ ઇટ ઇઝ મેચ્યોર એ વિડ્રો થશે અને ફરીથી રિન્યુ પણ થશે અને ફરીથી નવી ઇન્વેસ્ટમેન્ટ પણ ઊભી થશે. તો એટલે એના લીધે શું થાય કે ભાઈ યુ વિલ સી કન્ટિન્યુઅસ ફ્લો ઓફ મની ઇન ધ માર્કેટ. દેટ ઇઝ નથિંગ બટ અ લિક્વિડિટી ફંક્શન ઓફ ધ માર્કેટ. હવે એ વસ્તુ કેપિટલ માર્કેટમાં મિત્રો પોસિબલ છે. કેપિટલ માર્કેટ ઇઝ અ પ્લેસ વેર ઇન્વેસ્ટમેન્ટ રેવન્યુ ઇઝ કન્ટિન્યુઅસલી અવેલેબલ ફોર ધ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ. તમારે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરવું છે, ઇક્વિટી શેર્સમાં ઇન્વેસ્ટ કરવું છે, બોન્ડ્સમાં ઇન્વેસ્ટ કરવું છે, એ કન્ટિન્યુઅસલી 365 ડેઝ તમારી પાસે ઓપ્શન અવેલેબલ રહેશે કે યુ કેન ઇઝીલી ઇન્વેસ્ટ એન્ડ ધેર બાય વન પર્સન વિલ ઇન્વેસ્ટ અનધર. એ ઇન્વેસ્ટમેન્ટ મેચ્યોર થશે તો એક પર્સનની ઇન્કમ આવવાની છે, એ જ ઇન્કમ ફરીથી રીઇન્વેસ્ટ થશે તો બીજા પર્સનની પણ ઇન્કમ જનરેટ થવાનો મોકો એને મળશે. એટલે એ કન્ટિન્યુઅસ બેસિસ ઉપર એ વિશિયસ સર્કલ ચાલતું જ રહેવાનું છે. બંને બાયર એન્ડ સેલર બોથ ધ પર્સન્સ કેન ઇઝીલી ટ્રાન્ઝેક્ટ. જો શેર્સ હોય એ આજે વેચાય તો જ પરચેસ થવાના છે અને જો પરચેસ થયા છે તો એ વેચાવાના છે. પણ એ બધી જ એના લીધે શું થાય કે એક માટે ઇન્કમ ઊભી થાય છે અને એક માટે એક્સપેન્સ થાય છે. તો એ કન્ટિન્યુઅસ વિશિયસ સર્કલ એ કેપિટલ માર્કેટમાં ચાલવાનું જ છે. ધેરફોર વી કેન સે વન ઓફ ધ મેજર ફંક્શન ઓફ કેપિટલ માર્કેટ ઇઝ આપણને ફંડ્સની અવેલેબિલિટી કન્ટિન્યુઅસ મેનરમાં મળી રહે છે. બોથ બાયર્સ એન્ડ સેલર્સ કેન ઇઝીલી બાય એન્ડ સેલ સિક્યુરિટીઝ એઝ દે આર કન્ટિન્યુઅસલી અવેલેબલ. એવું તો નથી કે ભાઈ આજે એક વ્યક્તિએ એક શેર ખરીદ્યા, હવે એ શેર વર્ષ પછી જ એના બાયર ઊભા થશે એટલે વર્ષ પછી જ વેચી શકશે, એવું મિત્રો થતું નથી. કન્ટિન્યુઅસ વી કેન સે મંડે ટી ફ્રાઈડે આપણે જોઈએ છે કે સ્ટોક એક્સચેન્જમાં આઈધર એટ NSE ઓર BSE કન્ટિન્યુઅસ તમારા ટ્રાન્ઝેક્શન થતા જ રહેતા હોય છે. ફ્રોમ 9 to 3:30 શેર બજાર ઓપન હોય છે મંડે ટુ ફ્રાઈડે. યુ વિલ સી ઓલ ધ ટ્રાન્ઝેક્શન ટેકિંગ પ્લેસ. આઈધર તમે ઇન્ટ્રાડે ટ્રાન્ઝેક્શન કરો મિત્રો કે BTST બાય ટુડે સેલ ટુમોરો કરો કે કંઈ તમે લોંગ ટર્મ ડિલિવરી લો પણ તમે એ ટ્રાન્ઝેક્શન કરી શકો છો. ધેરફોર વી કેન સે કે માર્કેટેબિલિટી ઇન ધ કેપિટલ માર્કેટ બિકમ્સ વેરી ઇઝી. મારે આજે મારી પાસે શેર હોય અને મારે રૂપિયાની જરૂર છે તો હું શું કરીશ, હું ઇઝીલી ફંડ ક્રિએટ કરી શકીશ. કેવી રીતના કે ભાઈ હું એ શેર વેચી દઈશ તો તરત જ મારું ફંડ ઊભું થઈ જશે. અને સિમિલરલી મારી પાસે સરપ્લસ મની છે અને મારે જો ઇન્વેસ્ટ કરવા છે અને આઈ વોન્ટ સમ રિટર્ન તો હું એ શેર્સ પરચેસ કરી લઈશ પાછા અને એ પ્રમાણે હું મારું ફંડ ઇન્વેસ્ટ પણ કરીશ અને ફરીથી જ્યારે વધારે ભાવ આવશે ત્યારે હું એને વેચી પણ દઈશ. એકોર્ડિંગલી આઈ કેન ઇઝીલી